રૂપાલ આવી ગયું છે. રૂપાલ સ્ટાર્ટ. ભાઈ રૂપાલ તો આવી ગયા પણ ગાડી પાર્કિંગ બહુ ફૂલ છે. જોઈએ હવે કેટલું વેટ કરવું પડે એવું છે. અહીંયા તમને દર્શન જરૂર કરાવીશું. ચલો ફાઇનલી અમે રૂપાલ આવી ગયા છીએ. પાર્કિંગ અમે છે રૂપાલ ગામની બહાર કર્યું છે. હું ને પ્રશાંતભાઈ હવે જઈશું અમે ઘી લેવા માટે. ચલો અમારી જોડે ડિજિટલ જર્ની કરો તમે બી. હવે અમે જઈશું ઘી લેવા માટે પલ્લી માતા ઉપર ચડાવવા. શું ભાવ એ કાકા ઘીનો?
અમે મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ. We'll be right back.
રૂપાલ ગામને એમને એમ ઘીની નદીઓ કહેવામાં નહીં આવતું, એનું રીઝન બસ આટલું. સ્વર્ગમાં ના મળે ને એ સુખ તારા ધામમાં છે, મુસીબત ગમે તેવી હોય પણ સમાધાન તારા નામમાં છે માં. જેના ઘરમાં માં બેઠી હોય એને નસીબદારે માં. Hey, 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 hey
ફાઇનલી જે વ્લોગ કરવાનો હતો એ વ્લોગ કમ્પ્લીટ સક્સેસ અને એકદમ પરફેક્ટ રહ્યો. અમે પહોંચી ગયા છીએ હવે ખોડિયાર માતા મંદિરે. વેલકમ બેક માય યુટ્યુબ ચેનલ એચપી કી જર્ની. હું અત્યારે પહોંચી ગયો છું રૂપાલ, આપણે વરદાયની માના દર્શનાર્થે, જે અહીંયા રૂપાલમાં મા વરદાયનીનો પહેલેથી અપરંપાર મહિમા ચાલતો આવ્યો છે કે દર નુમના દિવસે, નવરાત્રિના આસો સુદ નુમના દિવસે
વરદાયની માના પલ્લી રથ ઉપર 1.5 લાખો મણ ઘી ચડાવવામાં આવે છે. તો આપણે અત્યારે માં વરદાયનીના દર્શન તો કરી દીધા છે. આ વરદાયનીના જે પરચા છે અને માં વરદાયનીનું નામ માં વરદાયની કઈ રીતે પડ્યું, આ મંદિર અહીંયા કેટલા વર્ષથી છે અને આની પૌરાણિક કથા કઈ રીતેની છે એ આપણે સમજીશું આપણા હિતેશભાઈ જોડેથી. તો આપણા હિતેશભાઈનું ફ્રેમમાં સ્વાગત કરીએ. તો જય વરદાયની હિતેશભાઈ. તો હવે તમે અમને જણાવશો કે સૌ પ્રથમ તો આપણે વરદાયની માના મંદિરમાં આવ્યા છીએ, તો આપણે આ વરદાયની માનું નામ કઈ રીતે પડ્યું અહીંયા? વરદાયની માતાનું નામ, વરદાયની માતા તો વરદાન આપી એટલે એમનું નામ વરદાયની માતા. અચ્છા. અને આ છે ને સુધરા જય છે પાંડવો ખતી. અચ્છા. આ મહિમા અને ચાલતો આવે છે. કહેવાય છે પાંડવો અહીંયા વનવાસ ટાઈમે આ આર્યું છે ને હિડંબા વન કહેવાતું. હિડંબા વનમાં જ્યારે વનવાસમાં આવ્યા ત્યારે એમના માતાજીએ એમનો આ મંદિર બનાવેલું સિદ્ધરાજ જયશ્રીએ, અને પાંડવો આવ્યા ત્યારે એમને અહીંયા માતાજીને એમને શસ્ત્રો એમના વખડા નીચે સમીર રીતે સંતાડ્યા અને એમના શસ્ત્રો એમને માતાજી સાચવ્યા અને એમને માતાજીએ સાક્ષાત દર્શન આપ્યા, આશીર્વાદ આપ્યા એટલે પાંડવોએ ભેગા થઈને અહીંયા પંચબલી યજ્ઞ કર્યો અને સોનાનો માનો પલ્લી રથ કાઢ્યો. અત્યારે એ સોનાનો પલ્લી રથ માનો અત્યારે નીચે જ છે પણ ગોદવાની મનાય છે. એ પછી ગામવાળાએ પરંપરાગત થી ચાલતું આવતું આ લાકડાનો રથ પાંડવની આ પાંચ જોત કહેવાય અને રથ એ પરંપરા ઘીનો મહિમા. શરૂઆતમાં જ્યાં પાંડવોએ પલ્લી કાઢી હતી સોનાની ત્યારથી લઈને અત્યાર સુધીમાં એક ચમચી પીએ, બે ચમચી, એક ગ્લાસ, અડધો ગ્લાસ, એક ડોલ, અત્યારે હજારો કરોડો અબજો રૂપિયાનું ઘી, 50 ગ્રામની ઘીની માનતા રાખો તો પણ માં તમારું કામ અમારો શ્રદ્ધાનો વિષય છે. માં જગદંબા માં વરદાયનીનો મહિમા એનો મને શણગાર કરવાનો મોકો મળે છે. મેં એને સાક્ષાત મેં એના દર્શન કરેલા છે, એનું રૂપ જોયેલું છે, એના બધા પરચા વિશે સાંભળેલું છે, એના મહિમાની કોઈ વાત થાય એવી નહીં. માં વરદાયની જગદંબા એટલે એનો કોઈ ઉલ્લેખ હું કરી મારી પાસે શબ્દો નથી એવી માં વરદાયનીના પરચા છે. માનું જે આ જે લાખો અબજો કરોડો રૂપિયાનું આવે છે ને એ 100 ગ્રામ, કિલો, 1.25 કિલો, 1 ડબ્બો એની બાધાનું આવે છે, એ કામ કરી આવે છે અને લોકો એને અર્પણ કરે છે. એને ઘી બહુ વાલું છે, એ ઘીની બાધા રાખો ને કોઈ બી દુખિયારો તો માં તરત પહોંચી જાય છે એની વારે. અને બીજું એવું એક પ્રશ્ન હતો કે આપણે આજે વરદાયની માતાની પલ્લી છે એ ક્યાંથી ઉપડે અને કેટલા વાગે ઉપડે અને અહીંયા મંદિરમાં કેટલા વાગે આવે છે? આ વરદાય માતાની જે પલ્લી છે એ આસો સુદ નોમના દિવસે રાત્રે ઉઠવા, રાત્રે કેવું હોય કે 11 વાગ્યા પછી જે સારું મુહૂર્ત હોય એ દિવસે મુહૂર્ત હોય એ દિવસે માનો રથ પલ્લી વાસમાંથી ગામના મોટા માઠ પલ્લી વાસમાંથી નીકળે અને 27 ચકલ એનો ઘીનો અભિષેક થાય. 27 ચકલે માનો રથ ઊભો રહે અને 27 ચકલ માનો ઘીનો અભિષેક થાય અને માનો રથ આખા ગામમાં ફરીને એના મંદિરે પાછો આવે છે દર વર્ષે. અને માનું વધામણું કે જે ફૂલહાર કે એવું કંઈ હોય એ ક્યારે હોય છે? આ રૂપાલ ગામમાં આસો સુદ નોમના દિવસે સવારે 10 વાગે ભાવિક મંડળ મોટો માળ એ એમના વધામણું માતાજીનું લઈને આવે છે. ધૂમધામથી વરઘોડા સાથે માનું વધામણું લઈને આવે છે. એની બહુ મોટી ઉછામણી થાય છે. એ ઉછામણી દરમિયાન જે ભાઈ એની ઉછામણી લે છે એને વધામણાનો મોકો મળે છે અને માના દરબારમાં આવીને એને એના પરિવારને આરતી ઉતારવાનો મોકો આપે છે માં. અચ્છા. અને અહીંયા આજે લોકો અમુક નેગેટિવલી ફીલ કરાવતા હોય છે કે આટલું બધું ઘી ઢોરાય છે તો આ ઘીનું શું થાય છે, કે આ ઘી ડાયરેક્ટ ચમચી બે ચમચી ચડાવીને બાકીનું ઘી આપણે કોઈ ગરીબને આપી દઈએ તો સારું, તો એના વિશે તમારું શું મંતવ્ય છે? આ પાંડવો વખતથી મહિમા ચાલતો આવ્યો છે. માં ઘી ઘીની બાધા રાખો, માં એનું કામ કરવા જાય, શ્રદ્ધા હોય એનો, એને માં જતી હોય છે અને એને ઘી માટે જતી હોય છે અને પછી તમે એને ઘી ના ચડાવો એને દુઃખ થાય. લોકો અશ્રદ્ધા આમાં શું છે, કહેવાવાળા બધા કહેવાના છે પણ જે પરંપરાગત પાંડવ વખતથી ચાલતું આવ્યું છે એને આપણે તમે કે હું કોઈ પણ રોકી નહીં શકો. અને આ તો માં છે જગદંબા, એને જો અત્યારે ચાલુ છે એને માનું ઘી વાગ્યું છે કે એને ઘી વગર નહીં ચાલતું, એને ઘી વાલું છે, એને ઘી વાલું છે એટલે કોઈ વિરોધ કરે ગમે તે પણ એને જે કરવાનું છે જગદંબાને કરવાનું છે. તમે કે હું કંઈ કરીશું તો એમાં કંઈ થવાનું નહીં, કે કોઈ બીજું કરશે બોલશે એમાં કંઈ થવાનું નહીં. જગદંબા છે એને શું કરવું, કયા ટાઈમે ક્યાં જવું, શું કરવું એને બધું છે. એ પરચાધારી માં છે, એ શક્તિ એવી છે, અલૌકિક શક્તિ છે માં વરદાયની. અલૌકિક એટલે મેં આજ સુધી કોઈ શક્તિ નહીં જોઈ એવી એવી અદ્ભુત શક્તિ છે માં વરદાયની. એનો અનુભવ મેં કરેલો છે, એનો એનો આજરાજુ પડચા મેં જોયેલા છે, એનો
એનું કોઈ અશબ્દ બોલવાની કોઈ જરૂર જ નથી. એ મૂર્તિ માં જગદંબા માં અંબે ગણો માં વરદાયની ગણો કે નવ દુર્ગા ગણો બધું જ માં વરદાયની છે. અને રૂપાલનું ઘરેણું છે અમારું, અમારું હૃદયનો ટુકડો છે માં વરદાયની. અને બીજું હિતેશભાઈ એમ પૂછવાનું હતું કે આપણે આજે પલ્લી માતાની જે જ્યોત આપણે પાછળ જોઈએ છીએ એ કયા દિવસ સુધી ચાલુ રહેતી હોય છે, મતલબ કે અહીંયા જે ઘીનો ચડાવો મંદિરમાં થાય છે તે કયા દિવસ સુધી થતો હોય? નોમના દિવસે રાત્રે મોટા મઢમાંથી પલ્લી નીકળે 27 એટલે એને ઘીનો અભિષેક થઈને માતાજીના મઢમાં સવારે દશેરાના દિવસે આવે ત્યાંથી લઈને પૂનમ સુધી માને ઘીનો અભિષેક ભક્તો કરતા હોય છે અને પૂનમ સુધી માતાજીની પાંચે જ્યોત ચાલુ રહે છે. પૂનમ પછી જ્યોત બંધ થઈ જાય છે. પછી એના નેક્સ્ટ વર્ષમાં માતાજીનો આસો સુદ નોમનો દિવસ આવે એટલે બપોરે આ પલ્લી રથનો લાકડાનું વિસર્જન કરી એનો હવન થાય છે અને રાત્રે નવો પલ્લી રથ બને છે. રાત્રે ફરી આસો સુદ નોમના દિવસે રાત્રે 27 એટલે એનો ઘીનો અભિષેક થઈને ફરી માનો રથ આવે છે. એટલે દર વર્ષે માનો રથ નવો ઉત્પન્ન થાય છે, નવો બને છે અને એને દર વખતે ઘીનો અભિષેક વધતો જાય છે. માનો મહિમા અપરંપાર છે. જગતજની જગદંબા વરદાયની પોત જોતવારી પાંડવોની તારનારી માં વરદાયની છે. જય વરદાયની, જય જગદંબા. અને એક છેલ્લો પ્રશ્ન અમારો અંતે એટલો હતો કે ખાલી વરદાયની માનો કોઈ એક પરચો કે કોઈ માં વરદાયની કોઈ કામ કર્યું હોય તમારા ધ્યાનમાં હોય તો એવું ખાલી તમારા દર્શકોને જણાવી દો. 3 દિવસ પહેલા એક માજી આવ્યા હતા, ક્યાંના હતા એ મને ખ્યાલ નથી, પણ એમને 50 ગ્રામ મને ઘી આપ્યું અને મેં ભાઈ મને કીધું ઘી અડારો, મારે બાધાનું હતું એટલે મેં ઘી અડારીને આપ્યું. બા ખુશ થઈ ગયા. મેં કીધું બા શાની બાધા હતી? એટલે કે મારા છોકરાને કેન્સર હતું, ડૉક્ટરો છૂટી પડ્યા, મેં 50 ગ્રામ ઘીની બાધા રાખીને તો માએ કામ કરી દીધું. એટલો મારા હૃદય મારા આંખમાંથી પાણી આવી ગયું. એટલે માનો મહિમા, માં તો 50 ગ્રામમાં જો પહોંચી જતી હોય, મને નવી લાગી હતી પોતે, તો 50 ગ્રામ ઘીમાં જો કેન્સર મટાડી આવતી હોય તો આ જગદંબા શું ના કરીએ. આ લોકોના કે આ ઘી લાવે છે ને એ માં લાવે છે, તમે કે હું નહીં લાવતા, એ એનો મહિમા છે, એનામાં શક્તિ છે, એ લોકોના દુઃખ મટાડવા જાય છે, એનો મહિમા અપરંપાર છે જગદંબાનો. અને અંતે અમારો એક જ પ્રશ્ન છે કે પ્રાઇવસી સેફ્ટી અને યુટ્યુબ સેફ્ટીને લઈને કે હું તમારો આ વિડીયો અપલોડ કરી શકું છું ઓન કેમેરા? તમે મને જવાબ આપી દેશો, તમે હા કહેશો તો અપલોડ કરીશ, ના કહેશો તો ખાલી વોઇસ અપલોડ કરીશ, ફેસ અપલોડ નહીં કરું. આ માં વરદાયની જગદંબા, વરદાયની માતા જે એના સાનિધ્યમાં ઊભા છે, ખોટું બોલવાની કોઈ વાત આવતી નહીં, સત્ય બોલીએ છીએ, એના દરબારમાં ઊભા છીએ, એમાં પૂછવાનું જ ના હોય, ચોરી જ મેળવાનું હોય. જય વરદાયની, જય જગદંબા. જય વરદાયની માં, આપણે મળશું ફરીથી. તો ચલો મિત્રો, આપણે અત્યારે વરદાયની માનો વિડીયો બનાવી દીધો છે. આપણે હિતેશભાઈ સાથે ઇન્ટ્રોડક્શન કરી નાખ્યું, એમને થોડું મોડું થતું હતું તો એ વહેલા નીકળી ગયા. બાકી આવજો, બાય બાય, ટેક કેર, સેફ હોમ, સેફ રહેજો બધા ઘરે. મારા વરદાયનીને પ્રે કરીશ કે મારા વ્યુઅરને એકદમ સાજા તાજા સુખ આપે, સંપત્તિ આપે અને એમના ફેસ પર ઓલ ટાઈમ સ્માઈલ રાખે. બરાબર, અહીંયા બ્લોગનો એન્ડ કરીશ. જિંદગી કે કિસી મોડ પર ફિર મિલેંગે રોડ પર. ટાટા, બાય બાય.